धारो के कोई व्यक्ति महाकाय माछली के अजगरना पेटमां जाय अने एक बे दिवस बाद जीवित बहार आवे खरो? नहीं ने, सांभळवामां भले थोड़ू अजीब लागे पण सत्य छे। आपणे तो खाली विचार करिए तोय डरी जाइए, पण एक एवो किस्सो सामे आव्यो जेमा एक व्यक्ति दोढ़ दिवस बाद विशाळकाय व्हेल माछलीना पेटमांथी जीवतो बहार आव्यो। तो आजे अमे तमारी समक्ष लईने आव्या छीए सत्य घटना आधारित एक अद्भुत अनोखो अने रहस्यमय वीडियो, तो अंत सुधी जोता रहो। नमस्कार मित्रों, न्यू गुज्जू ब्रदर्स यूट्यूब चैनल में आपनु स्वागत छे। जो तमे अमारी चैनल पर नवा छो अने हजी सुधी अमारी चैनल ने सब्सक्राइब नथी करी तो सब्सक्राइब करी बाजू में आवता बेल ना आइकोन ने जरूर थी दबावो, जेथी तमे मेळवी शको आवनारा तमाम वीडियो नी माहिती सौथी पहला। तो चालो शुरू करिए। नमस्कार मित्रों, आ घटना लगभग 1891 आसपासनी छे, एटले के आजथी 200 वर्ष पहेलानी। दक्षिण एटलांटिक महासागरमां आवेल टापुओ आसपास केटलाक माछीमारो जहाज लईने व्हेल माछलीनो शिकार करवा निकळ्या। दरियामां थोड़े दूर एक व्हेल देखाई, जल्दीथी जहाज ए तरफ लई गया। जहाज थोड़ी ज वारमां पेली विशाळकाय व्हेल माछली नजीक पहोंची गयुं। एक जणे फायरिंग कर्युं पण निशान लाग्युं नहीं अने गुस्से थईली व्हेले जहाज उपर पलटवार कर्यो। माछीमारो धारता हता एना करता पण वधारे विशाळ अने शक्तिशाळी व्हेल हती। एना भयानक धक्काथी आखुं जहाज पाणीमां ऊंचू उछळ्युं अने ऊंधू थई गयुं। बधा ज माछीमारो पाणीमां गरकाव थई गया। ए वखते जेम्स नामनो एक माछीमार 20 फूट ऊंचे हवामां फंगोळायो अने व्हेलना मोઢામાં જઈને પડ્યો। વેલે તરત જ પોતાનું મોઢું બંધ કરી લીધું। પાણીમાં ડૂબતા બે માછીમારોએ આ ભયાનક દ્રશ્ય જોયું। એક માછીમાર ડૂબીને મરી ગયો, બાકીના ચારે જણા તરીને ટાપુ ઉપર આવ્યા અને કોઈકની મદદથી ઘરે પહોંચ્યા। એમણે જેમ્સના પરિવારજનોને સમાચાર આપ્યા કે જેમ્સ મૃત્યુ પામ્યો, પણ બીજા દિવસે એક નાનકડું જહાજ લઈને એ જ દિશા તરફ ગયેલા। એ વિસ્તારના માછીમારોને જેમ્સ બેભાન અવસ્થામાં તરતો મળ્યો। એને જોતા સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા। બધા જ વિચારમગ્ન થઈ ગયા કે વેલ માછલીના પેટમાં ગયેલો માણસ જીવતો બહાર કેવી રીતે આવ્યો। ત્યારબાદ એને જહાજમાં નાખી સારવાર માટે શહેરની મોટી હોસ્પિટલ લઈ ગયા। જેમ્સનું આખું શરીર પીળું પડી ગયું હતું, એની આંખોની રોશની લગભગ ચાલી ગઈ હતી। બે અઠવાડિયા સુધી કોમામાં રહ્યો। ઘણા સમયની સારવાર બાદ ડોક્ટરોએ એને સાજો કર્યો, એની યાદશક્તિ પણ પાછી આવી ગઈ હતી। એ સમયે જેમ્સની જુબાનીએ ચકચાર મચાવી દીધી। જેમ્સ સાથે ઘટેલી ઘટના સાંભળીને બલબલાનું હૈયું હચમચી જાય। એણે કહ્યું, મને યાદ છે, હું હવામાં ફંગોળાઈ વેલના મોમાં પડ્યો હતો। એના મોઢામાં પ્રવેશ કરતી વખતે લાગ્યું કે જાણે મને ઘસડીને કોઈ અંધારી ગુફામાં લઈ જવામાં આવી રહ્યો છે। હું ચીકણા પદાર્થ ઉપર સરકતો હતો, મારા આખા શરીરમાં કંઈક વાગતું હતું। ભયંકર દલદલ જેવા એના પેટમાં હું થોડો થોડો શ્વાસ લઈ શકતો હતો, પણ ગરમી એટલી બધી હતી જાણે મને કોઈ ગરમ તવામાં શેકવામાં આવી રહ્યો હોય। છતાં હું હિંમત ના હાર્યો। મારું બચવું મુશ્કેલ હતું, પણ મેં પ્રયત્ન કરવાનું નક્કી કર્યું। હું એક ચાકુ હંમેશા પાસે જ રાખતો, જે એ દિવસે પણ મારી કમરે ખોસેલું હતું। ખૂબ મુશ્કેલથી એ ચાકુ બહાર કાઢ્યું અને વેલને ચીરવાનું શરૂ કર્યું। એની અંગરચના ખૂબ જ જટિલ હતી, અંદરનું માંસ અને ચરબી ખૂબ જ મજબૂત હતા, એથી એને ચીરતા ચીરતા કલાકો વીતી ગયા। મારા શ્વાસ રૂંધાઈ રહ્યા હતા, પણ મેં નક્કી કર્યું હતું કે હું છેલ્લા શ્વાસ સુધી વેલનું પેટ ચીર્યા જ કરીશ। એનું પેટ ચીરતા ચીરતા અમુક મિનિટો માટે હું બેભાન જેવોય થઈ જતો, પણ ફરી ભાનમાં આવીને પેટ ચીરવા લાગતો। જેમ જેમ વેલનું પેટ ચીરાતું તેમ તેમ તે ઉછળતી, સાથે સાથે હું પણ ફંગોળાતો, પણ મેં હિંમત ના હારી। સતત દોઢ દિવસ હું વેલનું પેટ ચીરતો રહ્યો અને આખરે હું સફળ થયો। એને આખી આખી ચીરી હું બહાર આવ્યો, ખુલ્લી હવામાં શ્વાસ લીધો,
પણ અશક્તિને કારણે બેભાન થઈ ગયો। મને આ લોકોએ બચાવી લીધો। આજે પણ હું વેલનું એક ગુફા જેવું પેટ યાદ કરું છું અને ધ્રુજી જાઉં છું। એ નર્ક હતું નર્ક, પણ ભગવાને મને બચાવી લીધો, એ બદલ એનો ખૂબ ખૂબ આભાર। મિત્રો, કેવો લાગ્યો સત્ય ઘટના પર આધારિત અમારો આ વિડિયો? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવતા બેલના આઇકોનને જરૂરથી દબાવો। ધન્યવાદ।